આજે આપણે કારેલાની ચિપ્સ બનાવીશું. કારેલા ખૂબ જ ગુણકારી છે, પણ એના કડવા સ્વાદના કારણે હંમેશા આપણે તેને એવોઇડ કરતા હોઈએ છીએ. ખાસ કરીને નાના બાળકોને તો તે બિલકુલ પસંદ નથી હોતા. તો અહીં આજે આપણે એકદમ ક્રન્ચી અને મસાલેદાર કારેલાની ચિપ્સ બનાવીશું, જે સ્વાદમાં બિલકુલ કડવી નહીં લાગે. કારેલાની આ ચિપ્સ એકદમ ડ્રાય અને એકદમ ક્રિસ્પી બને છે. એટલે એકવાર બનાવીને એરટાઇટ ડબ્બામાં ભરીને તેને લાંબા સમય માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તો અહીં ચિપ્સ બનાવવા માટે મેં સહેજ મોટી સાઇઝના અને એકદમ ફ્રેશ એવા 500 ગ્રામ જેટલા કારેલા લીધા છે. મેં તેને પાણીથી ધોઈને બરોબર સાફ કરી લીધા છે અને આગળ અને પાછળના ડીટાનો ભાગ આપણે કાપી લઈએ. અને એની છાલ પણ નથી ઉતારવાની, આપણે તેને છાલ સાથે જ કાપીશું. અહીં આપણે કારેલાની જેટલી બને એટલી પાતળી સ્લાઇસ કાપીને તૈયાર કરવાની છે. અહીં હું છરીની મદદથી જ પાતળી સ્લાઇસ તૈયાર કરી લઉં છું. કારેલાના બિયા બહુ હાર્ડ અને બહુ મોટા ના હોય તો પોટેટો સ્લાઇસર આવે છે, એની મદદથી પણ તમે આની સ્લાઇસ તૈયાર કરી શકો છો. આને આપણે તેલમાં ડીપ ફ્રાય કરવાની છે, એટલે જેટલી પાતળી સ્લાઇસ કરશો એટલી જ વધારે ક્રન્ચી બનશે. કારેલાની આ ચિપ્સ ટેસ્ટમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે. જો તમને શાક ના ભાવતું હોય તો આ રીતે ચિપ્સ બનાવીને પણ તમે કારેલાને ખાઈ શકો છો. માર્કેટમાં જે તૈયાર કારેલાની ચિપ્સ મળે છે એના જેવી જ કારેલાની ચિપ્સ આજે આપણે ખૂબ જ સરળતાથી ઘરે બનાવીશું. આ સ્લાઇસને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને કારેલા જો તમારા બહુ પાતળા અને નાના હોય ત્યારે જો તમારે એકદમ મોટી સ્લાઇસ તૈયાર કરવી હોય તો કારેલાને ઉપરથી આ રીતે સહેજ ત્રાંસું કાપી લેવાનું અને આ રીતે ત્રાંસમાં જ તમે કટ લગાવીને સ્લાઇસ તૈયાર કરી લેશો તો એકદમ મોટી સ્લાઇસ તૈયાર થઈ જશે. તો કારેલા એકદમ નાના અને પાતળા હોય તો તમારે આ રીતે એને કટ કરી લેવાના. તો બસ આ જ રીતે એકદમ પાતળી સ્લાઇસ બનાવીને તૈયાર કરી લેવાની છે અને છરીની મદદથી તમે કટ કરશો તો વધારે આસાનીથી કટ કરી શકાય છે. હવે આ કારેલા ખૂબ જ કડવા હોય છે, એટલે એની કડવાશ દૂર કરવા માટે આપણે શું કરીશું કે એમાં મીઠું નાખીને 5-1 મિનિટ માટે પહેલાં એને મૂકી રાખીશું. તો અહીં મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કર્યું છે અને મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય એટલા માટે આ રીતે એને ટોસ કરી લો. ફક્ત 5 મિનિટ માટે કારેલાને ઢાંકીને રહેવા દઈએ અને ત્યાં સુધી આપણે કારેલા પર કોટ કરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. 500 ગ્રામ જેટલા કારેલા છે તો આ 1 ટેબલસ્પૂનનું માપ છે, તો હું અહીં 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ લઉં છું. સાથે તેમાં 1.5 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર પણ મિક્સ કરું છું. કોર્નફ્લોર મિક્સ કરવાથી કારેલા એકદમ ક્રન્ચી બનશે. અને 2 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ રાઈસ ફ્લોર મિક્સ કરું છું. અને હવે મસાલા મિક્સ કરીએ તો હું અહીં 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કરું છું. 1 ટીસ્પૂન અજમો અને 1/2 ટીસ્પૂન જેટલી હિંગ પણ મિક્સ કરું છું. અને તલ મિક્સ કરવાથી ચિપ્સનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે, તો હું અહીં 1 ટીસ્પૂન જેટલા તલ પણ મિક્સ કરું છું. સાથે 1/2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર પણ મિક્સ કરીએ. ખટાશના કારણે કારેલાની કડવાશ પણ થોડી ઓછી થઈ જશે. અને 1 ટીસ્પૂન જેટલો હું અહીં ચાટ મસાલો પણ મિક્સ કરું છું. આ ચાટ મસાલો તમે ચિપ્સ તળી લીધા પછી ઉપર સ્પ્રિંકલ કરવો હોય તો એ રીતે પણ કરી શકો છો. હવે મસાલાને લોટમાં બરોબર મિક્સ કરી દઈએ. અત્યારે આમાં મેં મીઠું મિક્સ નથી કર્યું. મીઠાવાળા કારેલાને પાણીથી ધોઈ લીધા પછી હું એકવાર ટેસ્ટ કરી જોઈશ અને પછી જરૂર લાગશે એટલું મીઠું હું આમાં પાછળથી મિક્સ કરીશ. કારેલામાં ઓલરેડી મીઠું મિક્સ કરેલું છે અને આમાં આપણે ચાટ મસાલો પણ મિક્સ કર્યો છે, એટલે આ ખારું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પાંચ મિનિટ પછી હવે આપણે કારેલાને જોઈ લઈએ. મીઠું મિક્સ કર્યું એટલે કારેલા થોડા ગળી ગયા છે અને એકદમ પોચા પણ થઈ ગયા છે. હવે આ કારેલાને આપણે એકવાર પાણીથી બરોબર ધોઈને સાફ કરી લઈએ એટલે એની બધી જ કડવાશ નીકળી જશે. આ રીતે પાણી મિક્સ કરીને ધોઈ નાખીશું એટલે એમાં જે વધારાના બિયા હશે એ પણ નીકળી જશે. મેં કારેલાને બરોબર ધોઈ લીધા છે. હવે બધું જ પાણી નિતારીને હું તેને એક પ્લેટમાં લઈ લઉં છું. પાણીથી ધોવાથી કારેલાની કડવાશ પણ નીકળી જશે.
અને આ રીતે સહેજ ભીના થયેલા કારેલા પર મસાલો પણ ખૂબ જ સરસ રીતે સ્ટીક થઈ જશે. અહીં આપણે કારેલાને પાણીથી સાફ કર્યા અને મેં ચાખી જોયા તો એમાંથી મોટાભાગનું મીઠું નીકળી ગયું છે. તો કારેલાને ટેસ્ટ કરી લીધા પછી હવે હું લોટમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કરું છું. હવે કારેલા પર આ મસાલાવાળો જે લોટ તૈયાર કર્યો છે તે કોટ કરી લઈએ. તો લોટમાં આપણે એકસાથે બધા જ કારેલા મિક્સ નહીં કરીએ. અડધા કારેલા પહેલાં મિક્સ કરીને આ રીતે ટોસ કરી લઈએ. અને હવે બાકી રહેલા કારેલા પણ મિક્સ કરી દઈએ. હવે અહીં કારેલા પર તમે જ્યારે મસાલો કોટ કરો ત્યારે તમારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે બહુ જ હલકા હાથે તમારે આ બધું મિક્સ કરી દેવાનું છે. હાથથી પ્રેસ કરીને કારેલાને તમે વધારે પડતા ચોળશો તો એમાંથી પાણી રિલીઝ થશે ને આ બધું એકદમ ચીકણું થઈ જશે. એટલે સ્પેચ્યુલાની મદદથી કે પછી તમને હાથથી ફાવે તો હાથથી પણ મિક્સ કરી દો. બસ આ બધું સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ અને સહેજ ડ્રાય રહેવું જોઈએ. બિલકુલ ચીકણું ના થઈ જવું જોઈએ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. કારેલા બહુ ભીના લાગે અને તમને જરૂર લાગે તો આમાં તમે થોડું વધારાનો ચોખાનો લોટ કે પછી કોર્નફ્લોર પણ મિક્સ કરી શકો છો. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કારેલા પર બધો જ મસાલો ખૂબ જ સરસ રીતે સ્ટીક થઈ ગયો છે અને થોડા ડ્રાય પણ રહ્યા છે. હવે આપણે આને ફ્રાય કરી લઈએ. એકવાર કારેલા પર મસાલો કોટ કરી લઈએ પછી તરત જ તેને ફ્રાય કરી લેવાના છે. તો અહીં મેં તેલને બરોબર ગરમ કરી લીધું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમને હાઈ જ રાખી છે. એકબીજા પર જો સ્ટીક થઈ ગયા હોય તો આ રીતે છૂટા કરીને તેલમાં નાખવાના. અહીં કારેલાને આપણે એકદમ ડાર્ક બ્રાઉન કલરના અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે અને કારેલાને તળાતા થોડી વાર લાગે છે. એટલે અહીં તેલ વધારે હોય તો જેટલા કારેલા સમાય એટલા એકસાથે તમારે તળી લેવાના. એટલે તમારો સમય પણ બચી જશે. અત્યારે મેં ગેસની ફ્લેમને હાઈ જ રાખી છે અને કારેલા આ રીતે 50% જેટલા તળાઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે. હાઈ ફ્લેમ પર તળશો તો ઉપરથી એકદમ ડાર્ક અને ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કારેલા થોડા પણ સોફ્ટ રહેશે તો વેફર એકદમ ક્રન્ચી નહીં બને. એટલે તળાતા થોડી વાર લાગશે પણ તમારે મીડિયમ ફ્લેમ પર જ તળી લેવાના છે. એટલે બહારથી બળશે પણ નહીં અને અંદરથી પણ એકદમ ક્રિસ્પી થઈ જશે. આ ચિપ્સ એકદમ ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે છે અને ક્રિસ્પી હોય તો જ તમે તેને લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. સપોઝ તળ્યા પછી બીજે દિવસે જો ઢીલી થઈ જાય તો ફરી એકવાર તમારે તેલમાં નાખીને તેને ફ્રાય કરી લેવાની. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે ચિપ્સ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને એનો કલર પણ એકદમ ડાર્ક બ્રાઉન થઈ ગયો છે. તેલ નિતારીને આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. ચિપ્સ એકદમ ક્રન્ચી બની છે. આપણે બાકીની પણ ફ્રાય કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ કારેલાની ચિપ્સ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તમે જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરજો અને તમારું ફીડબેક નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ખાસ કરીને ડાયાબિટીસના દર્દી હશે તેમને તો આ રેસીપી ચોક્કસ યુઝફુલ થશે જ. આને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 15થી 20 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. મોર્નિંગ કે પછી ઇવનિંગ ટી કોફી સાથે એન્જોય કરી શકો છો. અને ઘણા લોકોને જમતી વખતે પણ સાથે કંઈક ક્રન્ચી ખાવાની ટેવ હોય છે. તો આ ચિપ્સ ટેસ્ટમાં પણ ખૂબ જ ચટપટી બને છે.
તો આઈ હોપ કે તમને આજની રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. રેસીપી જો પસંદ આવે તો બીજી આવી અનેક રેસીપી શીખવા માટે ચેનલ અનસલી ફૂડ્સને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. એક નવી રેસીપી સાથે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.